हेलो फ्रेंड्स, माय सेल्फ पटेल रूमी, अश्वमेघ विद्यालय, धोरण 9, विषय विज्ञान, प्रकरण नंबर 7, सजीवोमा विविधता। मित्रों, आपणे आगला वीडियो लेक्चर में मोनेरा सृष्टि अने प्रोटिस्टा सृष्टि विषय माहिती मेळवी हती, तो आजना वीडियो लेक्चर में आपणे फूग विषय माहिती मेळवीशुं कि फूग ए शुं छे, इना विषे आपणे ऊंडाणपूर्वक माहिती मेळवीशुं। तो मित्रों, फूग विषे आपणे ऊंडाणपूर्वक माहिती मेळवीए कि फूग सृष्टिना जे सजीवो छे विषमपोषी अने सुकोष केन्द्रीय होय छे, कि फूग सृष्टिना सजीवो विषमपोषी सुकोष केन्द्री होय छे, के फूग सृष्टिना जे सजीवो छे सजीवो विषमपोषी सुकोष केन्द्रीय युक्त होय छे। तो एमना लक्षणो शुं छे तेना विशे आपणे माहिती मेळवीए के एमना लक्षणो एमां पण जोईए के पोषणनी दृष्टिए केवा छे, के पोषण पोषण कई रीते मेळवे छे, के तेवो फूग ए मृतोपजीवी पोषण दर्शावे छे, फूग ए मृतोपजीवी पोषण दर्शावे छे। के आपणे जोयुं हतुं के जे मोनेरा छे, मोनेरा सृष्टि स्वयं पोषी अथवा तो परपोषी पोषण पद्धति दर्शावे छे, जयरे फूग छे ए फूग कई पोषण पद्धति दर्शावे छे, मृतोपजीवी पोषण पद्धति दर्शावे छे। फूग ए शुं करे छे कि जे तेवो सड़ता कार्बनिक द्रव्यनु विघटन करी पोषण मेळवे छे। फूग ए सड़ता कार्बनिक द्रव्यनु विघटन करी पोषण मेळवे छे, के फूग ए कई पद्धतिथी पोषण करे मेळवे छे, तो मृतोपजीवी पोषण दर्शावे छे, अने फूग ए सड़ता जे मृत सजीवो छे ए सजीवो जयारे सड़े छे तेमांथी कार्बनिक द्रव्यनु विघटन करे छे अने पोषण मेळवे छे। बीजू जोईए आपणे के कोष दीवालनी दृष्टिए ए केवा छे, के कोष दीवालना बंधारणमां जटिल शर्करा काइटिन जोवा मळे छे, फूगमां जे कोष दीवाल होय छे कोष दीवाल ना बंधारणमां शुं जोवा मळे छे, के कोष दीवालना बंधारणमां जटिल शर्करा अने बीजू शुं जोवा मळे छे काइटिन जोवा मळे, કે કોષ દિવાલની દ્રષ્ટિએ ફૂગ શું દર્શાવે છે, તો કોષ દિવાલના બંધારણમાં શું હોય છે, કે ફૂગમાં જે કોષ દિવાલ છે કોષ દિવાલના બંધારણમાં જટિલ શર્કરા હોય છે અને કાઇટિન જોવા મળે છે, શું જોવા મળે છે, જટિલ શર્કરા હોય છે અને કાઇટિન જોવા મળે છે। હવે આપણે જોઈએ કે એ જે ફૂગ છે શરીર રચના કઈ દર્શાવતું હશે, કે શરીર રચના કે જે શરીર રચના છે ઈષ્ટ એક કોષીય છે, ઈષ્ટ એ કેવી કોષીય છે, એક કોષીય છે, ઈષ્ટ એક કોષી છે, ઈષ્ટ સિવાયના ઘણી ફૂગ તેમના જીવનની ચોક્કસ અવસ્થામાં બહુકોષીય સ્વરૂપ પ્રાપ્ત કરે છે, જ્યારે ઈટ સિવાયના બધી તેમના જીવનની ચોક્કસ અવસ્થામાં બહુકોષી સ્વરૂપ
प्राप्त करे छे। के मित्रों तो आपणे शरीर रचना जोईए के ईष्ट एक कोशी सजीव छे अने ए पण ए शुं छे फूग छे। ज्यारे ईष्ट सिवायनी भरी तेमना जीवननी चोक्कस अवस्थामां केवुं स्वरूप धरावे छे बहुकोशीય स्वरूप प्राप्त करे छे। हवे आपणे जोईए के आંતર સંબંધ કે ફૂગની કેટલીક જાતિઓ નીલહરિત લીલ સાથે સ્થાયી સહજીવન અને આંતર સંબંધ ધરાવે છે તેને શું કહેવાય છે મિત્રો? લાઇકેન કહેવામાં આવે છે। કે ફૂગની કેટલીક જાતિઓ નીલહરિત લીલ સાથે સ્થાયી આંતર સંબંધ धरावे छे तेने लाइकेन कहे छे। मित्रों अहीं तमने क्वेश्चन पूछी शकाय के लाइकेन कोने कहेवाय? तो फूगनी केटलीक जे जातिओ छे जे नील हरित लील साथे स्थायी आंतर संबंध धरावे छे अने तेने शुं कहेवाय छे? लाइकेन कहे छे। शुं कहेवामां आवे छे? लाइकेन कहेवामां आवे छे। मित्रों अहीं आपणे आकृतिमां जोईए छे के एस्परजिल्स पेनिसिलियम એગેરિક્સ એ શું છે? એ ફૂગના ઉદાહરણો છે મિત્રો। આ એગેરિક છે એને આપણે બીજા કયા નામથી ઓળખીએ છીએ? મશરૂમ તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ કે મશરૂમ। એનું બીજું નામ શું છે? એગેરિક્સ, કે જે એના ઉદાહરણો છે। મિત્રો આ તમારે યાદ રાખવાના છે કે ક્વેશ્ચન પૂછી શકાય કે ફૂગના ઉદાહરણો જણાવો ત્યારે આપણે લખી શકીએ કે એસ્પરજિલ્સ પેનિસિલિન પેનિસિલિયમ અને એગેરિક્સ। કયા ઉદાહરણો છે? એસ્પરજિલ્સ પેનિસિલિયમ અને એગેરિક્સ એ શેના ઉદાહરણો છે? એ આપણને ફૂગના ઉદાહરણો જોવા મળે છે। આ એક માર્કના ક્વેશ્ચનમાં પણ પૂછી શકાય છે મિત્રો। બીજો ક્વેશ્ચન એમ પણ પૂછી શકાય કે લાઇકેન એટલે શું અને તે ક્યાં અને કયા સ્વરૂપમાં જોવા મળે છે? તો લાઇકેન એટલે શું આપણે એના વિશે ભણ્યા છે કે ફૂગની કેટલીક જાતિઓ જે નીલ હરિત લીલ સાથે સ્થાયી આંતર સંબંધ ધરાવે છે તેને શું કહેવામાં આવે છે? લાઇકેન કહેવામાં આવે છે। અને લાઇકેન સહજીવી સજીવ છે કે લાઇકેન એ સહજીવી સજીવો છે અને તે મોટા ભાગે ક્યાં જોવા મળે છે? આપણે છઠ્ઠા ચેપ્ટરમાં જોયું હતું કે એ જે લાઇકેન છે લાઇકેન મોટા ભાગે વૃક્ષોની છાલ પર ધીમા વિકાસતા મોટા રંગીન ધાબા સ્વરૂપે જોવા મળે છે। કે મોટા ભાગે વૃક્ષોની છાલ પર ધીમે વિકાસતા મોટા રંગીન ધાબા સ્વરૂપે જોવા મળે છે। કે આ જે લાઇકેન છે એ સહજીવી સજીવ છે। એમસીક્યુ તરીકે પણ પૂછી શકાય કે લાઇકેન એ કેવું છે? તો લાઇકેન એ સહજીવી સજીવ છે અને તે મોટા ભાગે વૃક્ષોની છાલ પર ધીમે વિકસતા મોટા રંગીન ધાબા સ્વરૂપે પણ આપણને જોવા મળે છે। મિત્રો હવે આપણે નવો ટોપિક અભ્યાસ કરીએ કે વનસ્પતિ સૃષ્ટિ કોને કહેવાય? કે વનસ્પતિ સૃષ્ટિ, કે જે વનસ્પતિ સૃષ્ટિ છે એ વનસ્પતિ સૃષ્ટિમાં પાંચ સૃષ્ટિ વર્ગીકરણમાં હરિતકણની મદદથી પ્રકાશસંશ્લેષણ કરી ખોરાક નિર્માણ કરવા સ્વયં પોષી સજીવ કે સેલ્યુલોઝની બનેલી કોષ દિવાલ ધરાવતા તેમજ બહુકોષીય સુકોષ કેન્દ્રીય સજીવને વનસ્પતિ સૃષ્ટિમાં સમાવેશ કરવામાં આવે છે। કે વનસ્પતિ સૃષ્ટિમાં શેનો સમાવેશ કરવામાં આવે છે? તો પહેલું તો એ છે કે તે હરિતકણની મદદથી પ્રકાશસંશ્લેષણ કરી ખોરાક મેળવે છે, કે તે હરિતકણની મદદથી પ્રકાશ સંશ્લેષણ કરી
खोराक प्राप्त करे छे। कि जे वनस्पति सृष्टि में शू आवे छे के ते हरित कण नी मदद थी शू करे छे प्रकाश संश्लेषण नी प्रक्रिया करे छे अने पोतानो खोराक जाते बनावे छे। एना विशे आपणे माहितगार छीए। बीजू छे कि वनस्पति ए स्वयंपोषी सजीव छे। बीजू शू छे कि वनस्पति ए स्वयंपोषी सजीव वो छे कि वनस्पति पोतानो खोराक जाते मेळवे छे, ए कोई अन्य पर आधार राखती नथी। एटले के केवुं छे कि वनस्पति ए स्वयंपोषी सजीव छे अने ते सेल्युलोज नी बनेली कोष दीवाल धरावे छे। आपणे जाणीए छे कि वनस्पति ए सेल्युलोज नी कोष दीवाल धरावे छे। सेनी कोष दीवाल धरावे छे? सेल्युलोज नी कोष दीवाल धरावे छे। तेमज बहुकोषीय सुकोष केन्द्रीय होय छे। तेमज ते बहुकोषी सुकोष केन्द्रीय कोष केन्द्रीय होय छे। के ते बहुकोषी सुकोष केन्द्रीय होय छे। मित्रों बीटेकर आपने पांच सृष्टि वर्गीकरण पद्धति दर्शाई थी। एम आपणे जोयुं हतुं के मोनेरा प्रोटिस्टा फूग अने वनस्पति सृष्टि विषे आपणे अभ्यास करी गया छे। हवे आपणे जोईशुं के प्राणी सृष्टि विषे आपणे अभ्यास करीशुं। तो मित्रों हवे आपणे प्राणी सृष्टि विषे जोईए के प्राणी सृष्टिमां एवा तमाम बहुकोषीय सुकोष केन्द्रीय सजीवो के जेवो मां कोष दीवालनो अभाव होय छे। आपणे जाणीए छे के प्राणीओमां शेनो अभाव होय छे? जे कोष दीवाल छे कोष दीवालनो अभाव होय छे। अने बीजू छे के जे वनस्पतिनी माफक प्राणीओ छे तो प्राणीओ प्रकाश संश्लेषण करी शकता नथी। ज्यारे वनस्पति प्रकाश संश्लेषणनी प्रक्रिया करे छे अने पोतानो खोराक जाते बनावे छे एटले के जे प्राणीओ छे प्राणीओ विषम पोषण पद्धति दर्शावे छे। के प्राणीओ એ વિષમપોષી પોષણ ધરાવતા સજીવો છે કે પ્રાણીઓ એ વિષમપોષી પોષણ ધરાવતા સજીવો છે જ્યારે વનસ્પતિ એ કેવા સજીવો છે કે પોતાનો ખોરાક જાતે મેળવી શકે છે જાતે બનાવી શકે છે એટલે એને સ્વયંપોષી સજીવો તરીકે આપણે ઓળખી શકીએ છીએ। મિત્રો વિટેકર આપણને પાંચ સૃષ્ટિ આપી હતી એમાં મોનેરા પ્રોટિસ્ટા ફૂગ વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિનો સમાવેશ થાય છે। તો વિટેકરે જે સૂચવેલી પાંચ સૃષ્ટિ વર્ગીકરણ સૂચવતો મિત્રો આપણે ચાર્ટ વિશે માહિતી મેળવીશું। મિત્રો અહીં આપણને ચાર્ટ દર્શાવ્યો છે અને એ ચાર્ટ પરથી આપણે માહિતી મેળવીએ કે વિટેકરે પાંચ સૃષ્ટિ વર્ગીકરણ સૂચવેલો જે ચાર્ટ છે એ ચાર્ટ વિશે માહિતી મેળવીએ કે સજીવો તો આપણે જાણીએ છીએ કે એ આદિકોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય યુક્ત સજીવો હોય છે જેમાં આદિકોષ કેન્દ્રીય સજીવોમાં પ્રોકેરીયોટિક અને સુકોષ કેન્દ્રીયમાં યુકેરીયોટિક એટલે કે પ્રોકેરીયોટિક એટલે કે એક કોષી સજીવ છે અને એની સૃષ્ટિ શું છે મોનેરા સૃષ્ટિમાં આપણે જોયું હતું કે અમીબા પેરામીશિયમ જે એક કોષી સજીવ છે એક કોષ દ્વારા જ શરીરના બધા જ કાર્ય કરી શકે છે જ્યારે યુકેરીયોટિકમાં શું છે કે એક કોષીય અને બહુકોષીય યુકેરીયોટિકના પણ કેટલા ભાગ પડે છે બે ભાગ પડે છે એક કોષીય અને બહુકોષીય એક કોષીયમાં સૃષ્ટિ કઈ આવે છે પ્રોટિસ્ટા સૃષ્ટિ એમાં આપણે જોયું હતું કે જે પ્રોટિસ્ટા જે સૃષ્ટિ છે એમાં શરીર જે સજીવો છે સજીવોની શરીર રચના એક કોષી હોય છે ક્ષમ વિભાજનનો અભાવ હોય છે પ્રચરણ માટે ખોટા પગ હોય છે જ્યારે બહુકોષી સજીવ છે એના મિત્રો ફરી બે ભાગ પડે છે કોષ દિવાલ ધરાવતા અને કોષ દિવાલ વિહીન તો કોષ દિવાલ ધરાવે છે એવા એના પણ બે પ્રકાર પડે છે કે કોષ
પ્રકાશ સંશ્લેષણ ન કરતા સજીવો અને બીજું છે કે પ્રકાશ સંશ્લેષણ કરતા સજીવો. પ્રકાશ સંશ્લેષણ ન કરતા સજીવોમાં આપણે ફૂગ વિશે માહિતી મેળવી હતી કે એ જે ફૂગ છે એ પ્રકાશ સંશ્લેષણ ન કરે છે. જ્યારે પ્રકાશ સંશ્લેષણ કરતા જે સજીવો છે તેમાં શું છે કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે છે અને જે પોતાનો ખોરાક જાતે બનાવે છે, અન્ય પર આધાર રાખતી નથી. જ્યારે કોષ દિવાલ વિહીનમાં સૃષ્ટિ પ્રાણી સૃષ્ટિ આવે છે. આપણે પ્રાણી સૃષ્ટિ વિશે મિત્રો જોયું છે કે કોષ દિવાલનો અભાવ હોય છે, પ્રાણીએ વિષમપોષી પોષણ ધરાવતા સજીવો છે. કેવા સજીવો છે? કે પ્રાણીઓ એ વિષમપોષી પોષણ ધરાવતા સજીવો છે. મિત્રો આ તમને ચાર્ટ પૂછી શકાય કે વિટેકર સૂચવેલી પાંચ સૃષ્ટિ વર્ગીકરણ સૂચવતો ચાર્ટ રજૂ કરો ત્યારે મિત્રો આપણે આ ચાર્ટને દોરવાનો રહે છે કે સજીવો આદિકોષ કેન્દ્રીય અને સુકોષ કેન્દ્રીય. આદિકોષ કેન્દ્રીય એટલે કે પ્રોકેરિયોટિક કોષ અને સુકોષ કેન્દ્રીય એટલે કે યુકેરિયોટિક કોષ. એમાં પણ એક કોષી સજીવ સૃષ્ટિ મોનેરા એ શેમાં આવે છે? પ્રોકેરિયોટિક કોષમાં આવે છે. જ્યારે સુકોષ કેન્દ્રીયના બે પ્રકાર પડે છે, એક કોષી અને બહુકોષી. એક કોષીમાં સૃષ્ટિ પ્રોટિસ્ટા આવે છે. જ્યારે બહુકોષીના ફરી બે ભાગ પડે છે, કોષ દિવાલ ધરાવતા અને કોષ દિવાલ વિહીન. મિત્રો આ જે કોષ દિવાલ ધરાવે છે એના ફરી બે ભાગ પડે છે કે પ્રકાશ સંશ્લેષણ ન કરતા સજીવો અને પ્રકાશ સંશ્લેષણ કરતા સજીવો. પ્રકાશ સંશ્લેષણ ન કરતા સજીવોમાં સૃષ્ટિ ફૂગ આવે છે. જ્યારે પ્રકાશ સંશ્લેષણ કરતા સજીવોમાં સૃષ્ટિ વનસ્પતિ સૃષ્ટિ આવે છે. અને કોષ દિવાલ વિહીનમાં આપણે જાણીએ છીએ કે જે છેલ્લી સૃષ્ટિ છે એ સૃષ્ટિ કઈ છે? કે પ્રાણી સૃષ્ટિ. થેન્ક યુ.